નમસ્કાર દર્શક મિત્રો, હું મિત્તલ વ્યાસ, મહાવાસ્તુ એક્સપર્ટ એસ્ટ્રોલોજર TV9 ભક્તિ પ્રોગ્રામમાં આજે તમારા માટે લઈને આવી છું 5મો દિવસ, એટલે કે ગણપતિ મહોત્સવનો 5મો દિવસ. આજે આપણે વાત કરવાના છીએ રવિવાર. આજનો રવિવાર એટલે કે સૂર્યનારાયણનો દિવસ. સૂર્યનારાયણ અને ગણપતિનો સમન્વય કરીને આપણે એવા કયા ઉપાય છે કે જેનાથી આપણે ગણપતિની કૃપા પ્રાપ્ત કરી શકીએ, પણ સાથે સાથે સૂર્યનારાયણની કૃપા પણ પ્રાપ્ત કરી શકીએ. સફેદ વસ્ત્ર તમારે પણ પહેરવાનું, સફેદ વસ્ત્ર ગણપતિ દાદાને પણ અર્પણ કરવાનું. આજના દિવસે તમે ગણપતિ દાદાને સફેદ કલરનું અબોટિયું એટલે કે સરસ મજાનું સફેદ કલરનું પીતાંબર પહેરાવી શકો છો, ખાસ કરીને સિલ્ક. કેમ કે તમે જોયું હશે કે સૂર્યનારાયણના ઘોડા પણ સફેદ છે, સૂર્યનારાયણના વસ્ત્રો પણ સફેદ છે. તો સૂર્યનારાયણને સફેદ વસ્ત્રો પ્રિય છે, એવી જ રીતે ગણપતિ દાદાને પણ આજે તમે સફેદ વસ્ત્ર, સફેદ પુષ્પ એટલે કે ચંપાનું પુષ્પ તમે એમને અર્પણ કરી શકો છો. ચોખા, ખાસ કરીને આજના દિવસે અક્ષત એટલે કે ચોખાનું મહિમા વધી જાય છે. તો જો થોડીક મહેનત કરવી હોય ને તો આખા ચોખા અવશ્ય વીણીને કાઢવા કે જે ખંડિત ન હોય, એટલે કે ચોખાનો દાણો અખંડ હોવો જોઈએ. એવા ચોખાની એક થોડીક નાની ખીર તમે બાપા માટે બનાવી શકો તો એના જેવું ઉત્તમ કશું જ નથી. અને આ ખીરનો પ્રસાદ ગણપતિ દાદાને ધરાવવો. મિત્રો, ખાસ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે ગણપતિ દાદાના કોઈ પણ પ્રસાદમાં તમારે તુલસીનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ તમે આ ખીરની અંદર દૂર્વાનો ઉપયોગ પણ કરી શકો છો. આજના દિવસે સૂર્યનારાયણનો મંત્ર બોલીને સૂર્યનારાયણને દૂધ અર્પણ કરવું. સૂર્યનારાયણની સાથે સાથે આજે ગણપતિ દાદાની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે જે ખીર ગણપતિ દાદાને ધરાવી છે એ જ ખીર નાની નાની ઘરમાં કન્યાઓને બોલાવીને પણ ખવડાવી અને ઘરના તમામ લોકોએ તેનો પ્રસાદ ગ્રહણ કરવો. જો આજે 5મો દિવસ છે તો તમે ઘણા લોકો પંચમના દિવસે વિસર્જન કરતા હોય છે. તો જો આજે તમે વિસર્જન કરવાના હોવ તો ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. તમામ પરિવારે ભેગા થઈને અને ગણપતિ દાદાની આરતી કરવી અને દાદાને પ્રાર્થના કરવી કે હે દાદા, અમારો પરિવાર સદાને માટે એક થઈને રહે એવા આશીર્વાદ આપો. આજના દિવસનો મંત્ર છે ઓમ લંબોદરાય નમઃ. આજના દિવસે એક સરસ નાનો વાસ્તુનો ઉપાય હું તમને આપીશ કે ઘરની અંદર તમે પૂર્વ દિશામાં સૂર્યનારાયણ એટલે કે સૂર્યની પ્રતિમાને તમે જો સ્થાપિત કરો છો આજના દિવસે, તો તમારું જે પણ સોશિયલ કનેક્શન છે, અથવા તો બાળકોનો વિવાહ નથી થઈ રહ્યો, અથવા તો કોઈ તમારે ઘરમાં પરિવારમાં નારાજગી છે કે સોશિયલ કનેક્શન તૂટી ગયા છે, તો એ બધા કનેક્ટ કરવા માટે આજના દિવસે તમે સરસ મજાના એક સૂર્યનારાયણની પ્રતિમાને પૂર્વ દિશામાં સ્થાપિત કરી શકો છો. તો મિત્રો, આવા જ સરસ ઉપાયો સાથે ફરી મળીશું TV9માં. નમસ્કાર.